હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પ્રોટીન ફાઇબરથી ભરપૂર મગ દાળના નવા ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં નથી તમારે દાળ ચોખા પલાળવાના, નથી આગલે દિવસે કોઈ જાતની પ્રિપરેશન કરવી કે નથી વધારાની કોઈ જાતની મહેનત કરવી. જો તમે આથાવાળું ખાવું પસંદ નથી કરતા ને, તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે. અને ઢોકળા સાથે ખાવા માટે તીખી, ખાટી, મીઠી અને ચટપટી લસણની ચટણી પણ બનાવશું. તો ચાલો બનાવીએ. માત્ર 20 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવા મગદાળના પ્રોટીન ફાઇબરથી ભરપૂર નવા ઢોકળા. પ્રોટીન ફાઇબરથી ભરપૂર નવા ઢોકળા બનાવવા માટે ઘરમાં રહેલી કોઈ સિમ્પલ કપ કે વાટકીનો માપ સેટ કરી લેવાનો. આ વાટકીના માપ પ્રમાણે જ આપણે બીજી સામગ્રી ઉમેરશું. તો 1 વાટકી મગની મોગર દાળ 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધી છે. અહીંયા તમે જુઓ કે હાથે અડતા દાણો તરત કટ થઈ જાય છે. મગની દાળને પલાળતા વધારે સમય નથી લાગતો. 1 કલાકમાં એકદમ સરસ દાળ પલળી જશે. હવે આ ઢોકળા સ્વાદમાં એકદમ મસ્ત બને એ માટે મેં વાટકીના ચોથા ભાગની અડદની દાળ પલાળી દીધી છે. અડદની દાળ પણ સેમ પ્રોસેસ કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી. તો બંને દાળ એકદમ સરસ પલળી ગઈ છે. પલાળેલી દાળ એક મિક્સર જારમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ઢોકળા એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. નથી તમારે ચણાની દાળને ચોખા પલાળવા, નથી આથો લેવું કે વધારાની કોઈ મહેનત કરવી. અચાનક કોઈ ગેસ્ટ આવી ચડે ને તો પણ ફ્રેન્ડ્સ તમે ઝડપથી આ ઢોકળા તૈયાર કરી શકો છો. એટલી મગની દાળ સાથે પણ આ ઢોકળા તૈયાર કરી શકો છો, પણ થોડી અડદની દાળ ઉમેરવાથી ઢોકળા વધારે સ્વાદિષ્ટ અને હેલ્ધી તૈયાર થશે. તો અડદની દાળ પણ આપણે મગની દાળ સાથે જ મિક્સર જારમાં ઉમેરી દઈશું. દાળ એકદમ સારી રીતે પીસાઈ જાય એ માટે જે વાટકી ભરીને આપણે મગની દાળ પલાળેલી ને એ જ વાટકી ભરીને અહીંયા સેજ ખાટું દહીં લીધેલું છે. તો દહીં પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે થોડા આદુના ટુકડા ઉમેરશું અને 7 થી 8 કળી લસણ પણ ઉમેરશું. તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. બંને વસ્તુ સરસ પીસી લેશું. અહીંયા બંને દાળ સરસ પીસી લીધી છે અને તમે જુઓ કે સેજ દરદરી રાખેલી છે. ફાઇન પેસ્ટ નથી કરેલી. થોડી દરદરી રાખશો ને એટલે ઢોકળા એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. પીસેલું મિશ્રણ એક બાઉલમાં લઈ લેશું. તૈયાર કરેલું મિશ્રણ મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે જે વાટકી ભરીને આપણે દાળ લીધેલી ને એ જ વાટકી ભરી અને રવો ઉમેરશું. રવો ઉમેરવાથી દાળને બાઇન્ડિંગ મળશે અને ઢોકળા સરસ પોચા અને જાળીદાર તૈયાર થશે. થોડું પાણી ઉમેરવાની જરૂર પડશે. તો અડધા કપ જેટલું પાણી આપણે જેમાં પીસેલું છે ને એ મિક્સર જારમાં થોડું દાળનું મિશ્રણ ચોટેલું છે. તો પાણી ઉમેરી અને એ મિશ્રણ પણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. મિશ્રણ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને થોડી હળદર પણ ઉમેરી દેશું. જો તમારે વ્હાઈટ ઢોકળા કરવા હોય તો હળદર ઉમેરવાની જરૂર નથી. હળદર અને મીઠું પણ બેટર સાથે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા બેટર સરસ મિક્સ કરી લીધું છે, પણ આપણે બેટરમાં રવો ઉમેરેલો છે એટલે રવાને ફૂલવા માટે થોડો સમય આપવો પડશે. તો 10 મિનિટ બેટર ઢાંકી અને રાખી દઈશું. પછી આગળની પ્રોસેસ કરશું. આપણું બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટે મસ્ત ખાટી મીઠી લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો અહીંયા ખાંડણીમાં 12 થી 15 લસણની કળી ઉમેરશું. લસણ ઝડપથી ખંડાઈ જાય એ માટે મીઠું પણ ઉમેરી દઈશું. પહેલાં આપણે ખાલી લસણ ખાંડી લેશું. લસણ ખાંડી લીધું છે તો એની સાથે 2 ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. ફરી પાછું ખાંડી અને બધું મિક્સ કરી લેશું. લસણની ચટણી તૈયાર છે. તો તૈયાર થયેલી ચટણી આપણે એક વાટકીમાં કાઢી લેશું. એની સાથે થોડું પાણી ઉમેરી અને ચટણી થોડી પાતળી કરી લેશું. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો જ્યારથી ઢોકળા સાથે આ લસણવાળી ચટણી બનાવું છું ને ત્યારથી ફ્રેન્ડ્સ વીકમાં 2 થી 3 વખત ઢોકળાની ફરમાઈશ આવે છે. તમે પણ એક વખત આ ચટણી ઢોકળા સાથે બનાવી જોજો. તમે કહેશો કે આ ચટણીનો ટેસ્ટ તો શાક કરતાં પણ વધારે સરસ આવે છે. લસણની ચટણીની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું છે. તો પહેલાં આપણે ઢોકળા સ્ટીમ કરવા મૂકી દઈએ. પછી આ ચટણીમાં એક સ્પેશિયલ વઘાર કરવાનો છે એ કરી લેશું. 10 મિનિટ પછી જોઈએ તો અહીંયા બેટર સરસ ફૂલી ગયું છે. બધું એક વખત સરસ મિક્સ કરી લીધા પછી હવે તમે ઈચ્છો તો ઈનોનો ઉપયોગ કરી શકો છો અને ઈચ્છો તો કુકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો.
પણ જો કુકિંગ સોડાનો ઉપયોગ કરતા હોય ને તો બહુ જૂના કુકિંગ સોડા ના હોવા જોઈએ. તાજા કુકિંગ સોડા હશે ને તો તમને પરિણામ વધારે સારું મળશે. તો આપણે પોણી ચમચી જેટલા કુકિંગ સોડા ઉમેરેલા છે અને કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થાય એ માટે આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું અને કુકિંગ સોડા બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ, બેટર સાથે કુકિંગ સોડા મિક્સ કરો ને ત્યાં સુધીમાં તમારે જેમાં ઢોકળા સ્ટીમ કરવા હોય ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. તો અહીંયા તમે જુઓ કે કુકિંગ સોડા બેટર સાથે મિક્સ કરતાં બેટર એકદમ સરસ ફ્લપી તૈયાર થઈ ગયું છે. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ ગળામાં અટકે નહીં ને એ માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. ઢોકળામાં બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. ફ્રેન્ડ, સિંગ તેલથી ઢોકળામાં બહુ સરસ ટેસ્ટ આવે છે. બધું સરસ મિક્સ કરી લીધા પછી ગ્રીસ કરેલી થાળીમાં આપણે તરત જ બેટર લઈ લેશું. આટલા બેટરમાંથી તમે 2 થાળી ઢોકળા તૈયાર કરી શકશો. થાળી સેજ આ રીતે તમે હલાવશો ને એટલે બેટર થાળીમાં એકદમ સરસ પથરાઈ જશે. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને થોડો મરી પાવડર પણ છાંટી દેશું. તમે બાળકો માટે કરતા હોય અને જો તમારે મરી પાવડર ના છાંટવો હોય ને તો મરી પાવડર નહીં નાખવાનો. બસ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા કડાઈમાં આપણે ઢોકળા સ્ટીમ કરવાના છે. તો તમે જુઓ કે કડાઈમાં ઉમેરેલું પાણી સરસ ગરમ થઈ ગયું છે. 1 લીંબુનું છોતરું ઉમેરી દેશું જેથી કડાઈ તમારી બિલકુલ કાળી ના થાય. અને સ્ટેન્ડ મૂકી અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. બસ ઢાંકણ પેક કરી દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને ઢોકળાને 20 મિનિટ સુધી સ્ટીમ કરી લેશું. હવે આપણા ઢોકળા સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં આપણે ચટણી ઉપર સ્પેશિયલ વઘાર કરી લઈએ. ચટણીનો સ્પેશિયલ વઘાર કરવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. આ ચટણીમાં એકલા જીરુંનો જ વઘાર થાય છે, રાઈ ઉમેરવાની જરૂર નથી. જીરું સરસ કકડે ને એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ આપણે તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા તમે જુઓ કે થોડીવાર પાણીમાં પલાળી રાખ્યાથી લાલ મરચું સરસ ફૂલી જાય છે અને લસણની પેસ્ટ થોડી ઘાટી થઈ ગઈ છે. લસણની પેસ્ટ જ્યારે તમે કડાઈમાં ઉમેરો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની જેથી છાંટા બહાર ના ઉડે. અને બધું સરસ મિક્સ કરી લેશું. ચટણી પાણી બળે ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. અહીંયા થોડી જ વારમાં લસણની ચટણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને ચટણીમાં ઉમેરેલું બધું પાણી બળી ગયું છે. તમે જોઈ શકો છો કે તેલ બધું જ સરસ છૂટું પડી ગયું છે. આ ચટણી બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, નહીંતર લાલ મરચું કાળું પડી જશે. હવે આ ચટણીમાં અડધો લીંબુનો રસ ઉમેરશું. 1 ચમચી ખાંડ પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, ઢોકળા સાથે એક વખત આ ચટણી બનાવજો. ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ મને કમેન્ટ કરીને જણાવશો કે ઢોકળા સાથે ચટણી ખાવાની અમને બહુ મજા આવી ગઈ. લીંબુનો રસ અને ખાંડ ચટણી સાથે સરસ મિક્સ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, લાલ ચટક ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે ને. એવું નથી કે આ ચટણી તમે એક ઢોકળા સાથે જ ખાઈ શકો. શાકની જગ્યાએ ક્યારેક તમે આ ચટણી બનાવજો. રોટલી સાથે પણ આ ચટણી બહુ જ સરસ લાગે છે. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, જોતાં જ તમને આઈડિયા આવી જતો હશે કે ઢોકળા એકદમ મસ્ત ફૂલી ગયા છે. એક વખત ચપ્પુ નાખી અને ચેક કરીએ તો તમે જુઓ કે ફ્રેન્ડ્સ, ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આ ઢોકળા એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. સ્ટીમ થયેલી થાળી આપણે બહાર કાઢી લેશું અને કડાઈમાં વધારે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, ઢોકળા સ્ટીમ કરવા મૂકો ને એટલે નીચે પાણીનું પ્રમાણ પરફેક્ટ રાખવાનું. જો ઓછું પાણી હશે ને તો પણ તમારા ઢોકળા બરોબર ફૂલશે નહીં. ઢાંકણ ઢાંકી દેશું અને બીજી થાળી પણ 20 મિનિટ સુધી સ્ટીમ કરી લેશું. આ ઢોકળા થોડા ઠંડા થવા દેશું પછી કટ કરશું. હવે ઠંડા થયેલા ઢોકળા ઉપર થોડું તેલથી ગ્રીસ કરી લેશું.
જેથી એકદમ શાઇનિંગવાળા ઢોકળા તૈયાર થઈ જાય. અને બસ હવે ઢોકળા કટ કરી લઈએ. અહીંયા ફ્રેન્ડ્સ ઢોકળા કટ કરું ત્યાં જ તમને અંદાજ આવી જતો હશે કે કેટલા સોફ્ટ આ ઢોકળા તૈયાર થયા છે. ઘણા લોકોને ઢોકળા ખાવા પસંદ હોય છે પણ આથાવાળી વસ્તુ ખાવી પસંદ નથી હોતી. તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. આમાં નથી તમારે દાળ ચોખા પલાળવાની ઝંઝટ, નથી આથો લેવાની ઝંઝટ, કે નથી તમારે આગલે દિવસે કોઈ જાતની પ્રિપરેશન કરવાની ઝંઝટ. બસ માત્ર 1 કલાક તમે દાળ પલાળી દો અને 20 મિનિટમાં તમારા ઢોકળા તૈયાર. ફ્રેન્ડ્સ તમે ઢોકળા જોઈ શકો છો કેટલા મસ્ત જાળીવાળા થયા છે. આ રીતે પ્રેસ કરું ને તો એની મેળે ઉપસીને ઉપર આવે છે, તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. અને આવા મસ્ત ઢોકળા સાથે સિંગ તેલ અને ખાટી મીઠી લસણની ચટણી મળી જાય ને તો ફ્રેન્ડ્સ બીજું કાંઈ ના જોઈએ. ફ્રેન્ડ્સ તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.